out and a sincere, very sincere apologies for this little bit inconvenience regarding the seating. But as you all know, we have done this function after 3 years of Corona. So the problem is when we are expecting one parent with student or with kid, there are many. Like मम्मी और पापा दोनों आए हैं, काफ़ी किस्सों में सिर्फ हमने मम्मी और पापा दो में से एक को एक्सपेक्ट किया था. अब हमारे बच्चे, आपके बच्चे, हम सबके बच्चों ने मिलकर जब यह प्रोग्राम किया है, तो मेरे हिसाब से हम ये सीटिंग वाली जो मैटर है उसके बदले उनके परफॉर्मेंस पे ध्यान दें. बट वंस अगेन मैं दिल से आपको क्षमा याचना करता हूँ कि थोड़ा बहुत जो बैठने में और उसमें डिस्कम्फर्ट हो रहा है उसके लिए. नाउ लेट्स मूविंग फर्दर विद द फंक्शन. यहाँ पर एक ऐसी शख्सियत है जिन्होंने ज़िंदगी के कई सारे शिखर पे सक्सेस हासिल की है. हालांकि वो शख्सियत मेरी माँ है, बट मैं मेरी माँ के लिए इसलिए इतना बोल पा रहा हूँ कि उन्होंने आफ्टर मैरिज, आफ्टर 35 ईयर्स, काफ़ी सारी ऐसी चीज़ें की जो एक लेडी अपनी जवानी में करने के लिए आशा रखती है या तो ख्वाब देखती है. जैसे उन्होंने 4 से 5 जगह पर स्कूल में काम किया है, एज ए ट्रस्टी, एज ए प्रिंसिपल, एज ए डायरेक्टर. उन्होंने हमारी ज्ञाति, हमारी कास्ट की जो भी महिला की कमेटी वगैरह है उसमें भी प्रमुख चेयरमैन की पोस्ट पे काम किया है. देन कमिंग फॉरवर्ड टू द नेक्स्ट लेवल, एक राइटिंग का उनको एक शौक था और वही शौक को पूरा करने के लिए और उनके जो शब्द है उसको वाचा देने के लिए मेरे पिताजी ने इसके पहले 4 बुक का इनोग्रेशन करवाया है मेरे मम्मी के द्वारा लिखी हुई. दिस इज़ द 5th बुक. आज 5वीं बुक का इनोग्रेशन हम लोग करने जा रहे हैं. जोरदार तालियां हो जाए ये बात के लिए. और यहाँ पर बैठी हर एक लेडी को मैं अपील करूँगा कि आपने जो भी ज़िंदगी में कुछ विश रखी होगी वो विश पूरी हो भगवान को. और उसके अलावा यहाँ पर बैठे हुए हम सब इमेज वाले जो भी जितने भी है 20 साल से जानते हैं कि प्रज्ञा मैडम ने कितना टाइम स्कूल को और बच्चों को दिया हुआ है. आज हमारे साथ यही बुक इनोग्रेशन के फंक्शन के लिए मोनाबेन रावल, जो कि ईसनपुर के काउंसिलर श्री है, वो मौजूद है. मैं हमारे ट्रस्टी और वन ऑफ द लीडिंग मेंबर दर्शित ठक्कर को रिक्वेस्ट करूंगा कि उनको बुके से उनका स्वागत करें. फर्स्ट ऑफ ऑल प्लीज़. और हमारे इमेज के प्रिंसिपल श्री प्रीति वर्मा उनको मोमेंटो से स्वागत करेगी. प्रीति मैडम प्लीज़. प्रीति मैडम को आप सब जानते हो, वो भी बहुत ही प्रतिभाशाली व्यक्तित्व है. जोरदार तालियां हो जाए. थैंक यू. नाउ बुक को लेकर, ये मेरी मदर की 5वीं बुक है, लेखिका की 5वीं बुक है. उसके लिए एक छोटा सा वीडियो कर्टेन जैसा हमने रेस किया हुआ है. वो देखने से पहले मेरे मम्मी के मायके से आए हुए मेरे मामा, मासा और मासी, उन तीनों को मैं रिक्वेस्ट करूंगा कि वो स्टेज पर आकर स्थान ग्रहण करें. महेंद्र मामा, सूर्यकांत मासा एंड कीर्ति मासी, प्लीज़ कम ऑन द स्टेज. ये सब लोग ऐसे हैं जिन्होंने बचपन से प्रज्ञा मैडम के साथ वक्त गुजारा है और बहुत ही ऐसा नाता है कि जो शायद मरने के बाद भी अमर रहेगा. जोरदार तालियां हो जाए. और अब मैं वीडियो मैन और ऑडियो प्लेयर से विनती करूंगा कि एक जो वीडियो बना है उनकी बुक के इनॉग्रेशन के लिए वो प्ले कर है. ये दिस इज द टाइटल ऑफ टुडेज बुक, विसरायेली वातो घर सभामां. बुकनी अंदर एमणे घरमां थती चर्चाओ जे बंद थई गई छे कारण के मोबाइले आपणा घरमां एक मेम्बरनुं स्थान लीधुं छे, एवी चर्चाओ विषे घणी बधी वस्तु कीधी छे. मने याद छे कि हूँ ज्यारे नानो हतो त्यारे अमारे कोईना लग्नमां जवानुं तो केटलो व्यवहार करवो ने ए पण अमे चर्चा करता हता रात्रे घरे बेसीने. हवे एवो समय कोईने मळतो नथी अने बधानी लाइफ एटली बधी फास्ट थई गई छे कि पप्पा अने छोकरो કે પપ્પાને છોકરી વચ્ચે કોમ્યુનિકેશનના સમયના અવસર બહુ જ ઘટતા જાય છે અત્યારે. અને એ કારણે તમે જુઓ તો ઘણી વખત આપણું બાળક કેટલીક વસ્તુ આપણને કહી શકતું નથી અને એટલું મિક્સ થઈ શકતું નથી. પણ આ બધી વસ્તુઓ ના થાય એ બધાનો 65 વર્ષનો મારી મમ્મીનો નિચોડ એમણે બુકમાં એક જ બુકમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે. આની પહેલાં એમણે 4 બુક લખી છે જેમાં અલગ અલગ વિષય ઉપર એમણે બુક્સ લખેલી છે.
एक बुक में नानी नानी स्टोरीओ लीधी है कि जे आपणे भणता था त्यारे आवती थी 90s 80s में वांदरानी टोपी वाली ने बधी स्टोरीओ एवी लगभग 100-150 स्टोरी लीधेली है। एक में रसोई उपरनी बुक है, बीजा एक बुक में बाळकनो उछेर केवी रीते करवो एनी उपर एमणे घणी बधी जानकारी आपी है। एक बीजी चौथी पण एक बुक है पण मने अत्यारे बहु मेमराइज नथी थतुं, कहेवत संग्रह। हाँ, जे कहेवत तो बधी विसराई गई है आपणा समाजमांथी, गुजराती ने हिंदी ने एवी ए बधानी आखो एक संग्रह बहार पाड्यो छे। आ एमनी पांचमी बुक छे कि जेमां एमणे फेमिली वेल्यूज ने इम्पोर्टन्स आपी अने समाज ने कंईक आपवानो प्रयत्न कर्यो छे। अमे आ बुक क्यारे पण कोईने वेचाण नथी आपता संस्थामांथी, अथवा तो घणी वखत विद्यार्थीओने वालीओने इनाम स्वरूपे आपीए छीए जेथी करीने एमने कोई जग्याए उपयोगी निवडे। आवी भावना साथे आपणे आ पांचमी बुकनું अनावरण करवा જઈ રહ્યા છીએ। એક વખત જોરદાર તાળીઓ થઈ જાય। હવે હું આપણી સમક્ષ હાજર એવા મોનાબેનને સૌ પ્રથમ તો બુકનું અનાવરણ કરવાનું રિક્વેસ્ટ કરીશ અને ત્યારબાદ તે આપણને બે શબ્દ કહેશે। મોનાબેન વિશે તમને જણાવું કે ઈશનપુરની અંદર ખૂબ જ કાર્યનિષ્ઠ અને બહુ જ સેવાભાવી એવું પાત્ર છે। એમણે કોરોના કાળમાં અને કોરોના પછી છેલ્લા 2-2.5 વર્ષમાં ઘણા લોકોના કામ કર્યા છે। અમારી સ્કૂલમાં પણ વેક્સિનેશનના સમયમાં બાળકોને સૌથી પહેલાં વેક્સિન મળવી જોઈએ, ભલે ત્યારે સ્કૂલો ઓફલાઈન હતી પણ તો પણ એમણે સૌ બહુ જ સારો એફર્ટ કર્યો હતો અને ઇમેજના બધા જ બાળકોને સૌથી પહેલાં વેક્સિનેશન મળે તે બદલ મોનાબેનને જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું આપણે। મોબાઈલની અંદર ઘરના ફેમિલી મેમ્બરો કેદ થઈ ગયા છે એવું આપણે ફોટો બતાવ્યો છે કે જે આજના જીવનને સાર્થક કરે છે। બહુ જ સામાન્ય પરિવારમાં મારા મમ્મીનો જન્મ થયેલો, ત્યાંથી અત્યાર સુધીની સફર બહુ સંઘર્ષવાળી રહી છે। એ સંઘર્ષની આપણે ગાથા નથી ગાતા પણ આટલી ચોપડીઓ લખી છે। અમારા બધાનો ઉછેર, મારા છોકરાઓનો પણ એટલો સારો ઉછેર કરવાનો પ્રયત્ન કરે છે અને આ સાથે જ બીજા પણ ઘણા બધા સમાજ અને સમાજ ઉપયોગી કાર્ય કરી રહ્યા છે। ભગવાન એમને લાંબુ આયુષ્ય અને સારી હેલ્થ આપે તેવી પ્રાર્થના। મોનાબેનને રિક્વેસ્ટ કે બે શબ્દ લેખક વિશે કહેશે પ્લીઝ। નમસ્કાર। ઇમેજ સ્કૂલના આ સરસ મજાના કાર્યક્રમની અંદર પ્રજ્ઞાબેનના બુકનું ઓપનિંગ દરમિયાન જે મને અહીંયા નીરોભાઈ ઠક્કર દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવી છે તે બદલ સ્કૂલના તમામ શિક્ષકગણ, નીરોભાઈ અને અહીંયા તમામ બેઠેલ વિદ્યાર્થીગણનો ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ। વિષય એવો છે કે અત્યારે પ્રજ્ઞાબેને જે બુક્સ લખી છે ગાડીમાં બેઠા બેઠા મેં થોડુંક લખ્યું છે, કારણ કે આજે મારો વ્યસ્ત થોડોક આખો દિવસ હતો અને મેં કમિટી 3-4 હતી, સવારના 3-4 મિટિંગ હતી, છતાં પણ મને એવું થયું કે મારે પ્રજ્ઞાબેન વિશે આટલી ઉંમરે જો બુક લખતા હોય તો મારે કંઈક લખવું જોઈએ। આધુનિકતાના ઉંમર ઉપર આવીને ઊભેલી પેઢીને વિસરાયેલી વાતો યાદ તો કરાવવી જ પડે ને, એ આપણી ફરજ અને પ્રાથમિક કર્તવ્ય છે। આ કર્તવ્ય નિષ્ઠા બદલ લેખિકા અને મારા વડીલ એવા શ્રીમતી પ્રજ્ઞાબેન ઠક્કરને કોટી કોટી વંદન એવમ અભિનંદન કરું છું। સાથે સાથે યત્ર નાર્યંતુ પૂજ્યંતિ રમંતે તત્ર દેવતા, એ આપણો જે મંત્ર છે એને આપણે સાર્થક કરતા આ શાસ્ત્ર સંમત વાતને સાકર કરનાર ઇમેજ પરિવારને હૃદયથી હું સાધુવાદ પાઠવું છું। સ્ત્રીની વાત એ પણ વિસરાયેલી વાત જ્યારે કોઈ કરે ત્યારે ખૂબ આનંદની વાત થાય છે। અહીં લેખિકા પ્રજ્ઞાબેનને વાંચીએ એટલે સમજાશે કે વિસરાયેલી વાતોમાં આધુનિકતાનો વિરોધ નથી પણ પુનરાવર્તન અથવા તો પુરાતન પરંપરાઓનો અવરોધ પણ નથી। અહીં કવિ સુંદરમે લખેલા ઘણા ચલાવવાની વાત પણ નથી, પુરાતન કશું તોડી પાડવાનું પણ નથી, વાત માત્ર સકારાત્મક બદલવાની છે, વાત માત્ર નવનિર્માણની સાથે પુરાતન સ્મરણની છે। એક વૃક્ષને નવા પાંદડા આવે છે તો જૂના મૂળ છોડી દેતું નથી અને જો એ મૂળ છોડી દે છે તો એનું અસ્તિત્વ જ મટી જાય છે અને અસ્તિત્વ જ પોતે ગુમાવી બેસે છે। એ જ રીતે માણસ પણ આધુનિકતાના આડંબરને અભિમાનના પોતાના મૂળ સમી પરંપરાઓનું ફગાવી અસ્તિત્વ ગુમાવી બેસે એ નક્કી જ છે। જૂની વાતોને ગળે લટકાવીને ફરવાની વાત નથી પણ મૂળ વાત પરંપરાઓમાં યથાસમય પરિવર્તન કરવાની વાત છે।
જૂની વાતોને નવા કલેવર સ્વીકારવાની વાત છે. જૂની વાતો નવા અંદાજમાં લખીને લેખિકાએ એક નવો ચીલો ચિતર્યો છે. સમાજ પ્રત્યેની પોતાની જવાબદારીઓ, સમાજ નિર્માણની પોતાની ફરજ, પ્રામાણિકતા નિભાવનાર ઇમેજ સ્કૂલ પરિવારને ફરી એકવાર હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું. લેખિકાની કમલ સમાજને એટલે અમારા વડીલ શ્રી પ્રજ્ઞાબેન ઠક્કરની કલમ સમાજને ઉપયોગી અને માર્ગદર્શિકતા કરનારું સાહિત્ય સતત લખ્યા કરે અને સફળતાના શિરોને એ આંબે અને એવી ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ છે. ભારત માતા કી જય, વંદે માતરમ. ખૂબ સારા શબ્દો કીધા એમણે. તમને એક છેલ્લી નાની વાત કહું, નારી શક્તિ. આપણે બધાને ખબર છે કે નારીમાં અદ્ભુત શક્તિ હોય છે, પણ આ વર્ષો કેટલા આ વસ્તુ કેટલા વર્ષોથી છે અને વેદોમાં અને એમાં ઉલ્લેખ છે કે નહીં મને નથી ખબર, પણ તમે એક અમુક વસ્તુ હું ઓબ્ઝર્વ કરું છું, એમાંથી આપને ખાલી એક શેર કરું છું. શંકર ભગવાનનો તહેવાર મહાશિવરાત્રિ, બરાબર. રામ ભગવાનનો તહેવાર આપણે રામનવમી મનાવીએ છીએ, સ્વામિનારાયણ ભગવાનને રામનવમી મનાવીએ છીએ. ક્રિસમસમાં આપણે એક દિવસનું ફંક્શન હોય જનરલી, 25 તારીખે સાંતાક્લોઝના નિમિત્તમાં આપણે બધું કરીએ છીએ સેલિબ્રેશન. એક નવરાત્રિ, જે માતાજીની નવરાત્રિ કહીએ ને, એ 9 દિવસ માટે અને એ પણ વર્ષમાં 2 વખત, ચૈત્ર નવરાત્રિ અને બીજી એક નવરાત્રિ આપણે આવે છે આસોની નવરાત્રિ. હવે જો નારીમાં એટલી શક્તિ ના હોત તો 9-9 દિવસના 18 દિવસ આપણને વર્ષમાં ઉજવવા માટેનો સમય ખરેખર ભગવાને આપ્યો ના હોત. એટલે અહીંયા બેઠેલી તમામ નારીઓ માટે એક જોરદાર તાળીઓ અને પછી ફંક્શનને આગળ વધારીએ આપણે. થેન્ક યુ. હું સ્ટેજ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવોને વિનંતી કરીશ કે તેમનું સ્થાન ગ્રહણ કરે અને સ્ટેજ ખાલી કરીને બાળકોને જે થનગનાટ છે એ પૂરો કરીએ.